पेज नंबर 53 જુઓ. ખોલ્યું દરેકે હવે માં જો એક ચિત્ર આપ્યું છે અને નીચે એક હેલ્પલાઇન આપી છે, તો એ ચિત્રનું બરાબર ઓબ્ઝર્વેશન કરવાનું છે, એનું નિરીક્ષણ કરવાનું છે અને પછી નીચે જે હેલ્પલાઇનમાં પાંચ છ વાક્યો આપ્યા છે એનો અભ્યાસ કરી એ પ્રમાણે એની અંદર દરેક ચિત્રની પાછળ એક આપણને બોક્સ આપેલું છે જેની અંદર એ કોણ છે એના નામ આપણે લખવાના છે, બરાબર. તો એ હું તમને ફોટો સાથે મૂકું છું તમારા વિડીયોમાં અને સમજાવું છું. તમે સાથે પેન્સિલ લઈને બેસજો અને જે હું લખવાનું કહું જ્યાં એ તમે પેન્સિલથી ટેક્સ્ટબુકમાં મારી સાથે લખજો. બીજું બાળકો, આ વિડીયો પૂરો થશે એટલે હું તમને જે લેસન આપીશ, એક્ટિવિટી 9ના સ્પેલિંગ આપીશ. તો દરેક વિડીયોમાં હું આ રીતે સ્પેલિંગ આપું છું ને, તો એ સ્પેલિંગ તમારે તમારી રફ નોટમાં 2 ટાઈમ લખીને લર્ન કરવાના છે, કેમ કે આપણને એક્ઝામમાં પૂછાતા હોય છે, અને 1 ટાઈમ ફેરબુકમાં લખવાના છે. આ કામ તમારું અત્યાર સુધીના જેટલી એક્ટિવિટી જેટલા યુનિટ ચાલ્યા છે એ બધું કમ્પ્લીટ હોવું જોઈએ, બરાબર. એ હું ચેક કરવા મંગાવીશ. ઓકે, સો નાવ કીપ અટેન્શન ઇન એક્ટિવિટી 9 ઓન પેજ નંબર 53 ઇન યોર ટેક્સ્ટ બુક એન્ડ યુ ઓલ્સો ટેક વિથ યુ અ પેન્સિલ એન્ડ ઇરેઝર. ઓકે, હેલો સ્ટુડન્ટ, આજે આપણે એક્ટિવિટી 9 કરીએ છીએ. એક્ટિવિટી 9ની સૂચના જુઓ, ચિત્ર જુઓ, શિક્ષકની મદદથી વાક્યો વાંચો અને વ્યક્તિઓને ઓળખીને કાઢો. અહીંયા ચિત્ર આપ્યું છે એમાં અલગ અલગ વ્યક્તિ અલગ અલગ કાર્ય કરે છે, એ શું કાર્ય કરે છે એ આપણે ઓળખવાનું છે. નીચે વાક્યો આપ્યા છે અને દરેક ચિત્રની બાજુમાં એક સફેદ બોક્સ આપ્યું છે, તો આપણે એ વ્યક્તિને વાક્ય અને ચિત્રના આધારે ઓળખી કાઢવાના છે. જો શું કીધું છે પહેલાં હેલ્પલાઇનમાં, હેલો, આઈ એમ સોહન, આઈ હેવ અ બ્રશ, આઈ એમ પેઇન્ટિંગ ધ વોલ. આ હેલો, આઈ એમ સોહન, સોહન એમ કે છે કે હું સોહન છું. આઈ હેવ અ બ્રશ, મારી પાસે એક બ્રશ છે. આઈ એમ પેઇન્ટિંગ ધ વોલ, હું દિવાલને કલર કરું છું. તો દિવાલને કલર કરતો આ ગ્રીન ટીશર્ટ પહેર્યું છે એ બાળક દેખાય છે. તો આપણે એના આધારે આ સેન્ટેન્સના આધારે જોઈશું કે કલર કરતો છોકરો છે એનું નામ શું છે, સોહન. તો આ બોક્સમાં બાળકો લખો સોહન. સોહન. સેકન્ડ સેન્ટેન્સ, હાય, માય નેમ ઇઝ જ્હોન. આઈ એમ ઓન ધ લેડર. આઈ એમ ફિક્સિંગ ધ બલ્બ. શું કે છે, માય નેમ ઇઝ જ્હોન, મારું નામ જ્હોન છે. આઈ એમ ઓન ધ લેડર, હું નિસરણી ઉપર છું. આઈ એમ ફિક્સિંગ ધ બલ્બ, બલ્બ છે, લેમ્પ છે, એને હું લગાવું છું, ફિક્સ કરું છું. તો જે બલ્બ લગાવે છે એનું નામ આ વાક્યના આધારે આપણને જાણવા મળે છે જ્હોન. તો અહીંયા લખવાનું છે આનું નામ છે જ્હોન. થર્ડ સેન્ટેન્સ, ત્રીજું વાક્ય જુઓ. હિયર ઇઝ મિસ્ટર લાકડાવાળા, અહીં શ્રીમાન લાકડાવાળા છે. આઈ હેવ અ સો એન્ડ હેમર, મારી પાસે હથોડો અને પેલું કરવત જેવું આવે ને એ સો છે. આઈ એમ ફિક્સિંગ ધ નેઇલ, હું ખીલી લગાવું છું. નેઇલ એટલે કે ખીલી, ખીલીને લગાવું છું. આઈ એમ મેકિંગ ધ ડોર, હું બારણું બનાવું છું. તો આના આધારે આ બારણું બનાવતા વ્યક્તિનું નામ શું જાણવા મળે છે, તો મિસ્ટર લાકડાવાલા. અક્ષર નાના કરજો, સ્પેલિંગ થોડો મોટો છે. ચાલો લખો, લાકડા વાલા. ફોર્થ સેન્ટેન્સ, ચોથું વાક્ય જુઓ. નમસ્તે, આઈ એમ વિનોદ. બધાને નમસ્તે કરતા વિનોદ કહે છે કે હું વિનોદ છું. આઈ એમ લેઈંગ ધ બ્રિક્સ, બ્રિક્સ એટલે ઈંટ, હું ઈંટો ગોઠવું છું. તો ઈંટ ગોઠવતો વ્યક્તિ છે એનું નામ શું છે, વિનોદ. સો રાઇટ ડાઉન હિયર વિનોદ.
આઈ એમ હેલ્પિંગ જ્હોન, હું જ્હોનને મદદ કરું છું. જો અહીંયા જ્હોન છે. આઈ એમ હિઝ ફ્રેન્ડ, હું એનો મિત્ર છું. આઈ એમ હોલ્ડિંગ ધ લેડર્સ, હું લેડર નિસરણીને પકડું છું. માય નેમ ઇઝ જય, અને મારું નામ છે જય. તો આ બાળકનું નામ છે જય. ચાલો બાળકો, આ સ્પેલિંગ લખી લીધા. તો જો ચિત્રનું ઓબ્ઝર્વેશન કરો, એના આધારે નીચે આપણને હેલ્પિંગ લાઇન આપી છે, એ વાક્યો વાંચો, અને એ વાક્યો વાંચી ફરી તમે તમારી જાતે આ પ્રેક્ટિસ એક વખત કરજો, અને આ સેન્ટેન્સો એકદમ સહેલા છે એને વાંચવાનો પ્રયત્ન કરજો.